કોતાર સપનું પૂરું સત્તા ચાલો શાક બનાવ્યું છે રવૈયાનું તમારે બીજું કોઈ શાક ખૂચું જ નથી ખાવું તો ખો ને કે હું કહું મારે કોબીનું શાક ખાવું છે કોબી શાક બનાવો કોબી શાક કોબી ચોથી લાવવું કોબીનું શાક લાવ કોબીનું શાક ગમે તો લાવ હમણાં ચોક લેવા જો અને ઝાટકા ચાલુ હોય ને તો ઉછળી મારે તો એ મારા કોણ આલો ગમે તો લાવ અલા રવૈયાને પોતરા છે મળે ઈ રવૈયાને પોતરા એ મૂર્ખા એ મારે કોણ ના જવાનું કોબીનું શાક લાવ કોબીનું શાક લાવ રવૈયાનું શાક છે ખાવું કહો ને કે કોઈ નહીં રવૈયાનું શાક મારે તમે પેલો કોબીનું શાક લાવ કોબીનું શાક નહીં હોય કોબીનું શાક લાવ નહીં રવૈયા કોબીનું શાક લાવ હમણાં એક છાપ પડશે ને તો હમણાં રવૈયાનું શાક ખાઈ જાવ તો ઘેર જઈને સોનામાં લાવ કોબીનું શાક લાવ કોબીનું શાક લાવ કોબીનું શાક નહીં ચાલો મને કોબીનું શાક લાવ ડોશી રવૈયાનું શાક બનાવી દે ખાવું કહો ને કે ઘેર જઈને ગોપરા ન કઈ હમણાં ડોશી લા ગુલાબ છે બરાબર છે સારું તમને કદું છે અરે આપણે મોર ખાવને એક તો થાપેલું બચરી બાદ પડ્યા હોય તો ચાલો બચરી ને છતરી હાલો એ આ કારો એક તો હવે પાનોથી ઓય લાગે અરે સોને મને કોબીનું શાક લા કોબીનું શાક નહીં અલા તો મારા ખાધી હાથ કે નબો કરી લે હે મેં કઈ કોઈ નહીં મૂર્ખો મને મારે ચમ લડો મારું કરશે ચમ લડો તો પડતી મારે ઘેરે કોબીનું શાક મારે કોબીનું શાક નહીં કરો શેટા કોબીનું શાક ખાવું છે અચ્છા કોબીનું તમારે શેનું કર્યું હેરી ડોસી રવૈયા તો રવૈયાનું કોક પરવડી મારે કોબીનું ખાવ મારે રવૈયા કોબીનું આ દારૂડિયો છે ને એકલી ક્લચ પકડ ને કેમ કોઈ નહીં તો અહીંયા એમ કહેતા કીધું કોબીનું વઘારી ખવડાવો હા બરાબર કોબીનું ખવડાવો લડો તાર હું મારે ઘેર લઈ જાઉં હા તમારે ઘેર લઈ જાઓ અને મારે ઘેર શું કે મારું ઘર છે નેકલ નેકાય એ તો બતો એને ફોનમાં કોઈ ના હોય અરે ડોશીના ગુલાબ ના હું ના કેવડા તમારા મોટા ભાઈ ઓન લઈ જાજો તમે દારૂ લિયા ચમ એક તો દારૂ પીને આવેલું છે તમે પી જા છો કતાર બંધ થઈ બરાબર છે બંધ ના થવાનું મારા છે કોબીનું શાક લાવ ઓન લઈ જાજો પણ આ તો પીને આવે છે તમે યાર શું આવે કઈ ચોખ્ખું વઘારીને ખવડાવ આપો પણ મને ખબર છે ને દારૂડિયા નહીં ગમતો ચમ પણ હું ભમાવું દારૂ પૈસા ચો જાય પણ તારું જે કરે છે તો જે ખરી તારું પણ કોમ કરવું નહીં ઘઉં ખાવા આવે તો ટેન્શન લઈ જાજુ તમે દારૂ જકવાર કે હા જો મને ખબર અલા ભાઈ મુજે ક્यों યારા હમા કે હમા ભલો છે કોબીનું શાક લા એટલે આ મન જો દારૂડિયો મુહે ઓ દેવો મો તમાર કોબીનું શાક લા કોબીનું શાક લા કોબીનું આ તો સુંદરીએ હું વાજી છે કોબીનું શાક લાવો કોબીનું શાક લાવો અને એક કે થા ભેગા કોબીનું શાક ખવડાવ તો છે ને ઓનો ગુબરે બેહો હું છે તમા બલે શાક લાવ અરે મરસા જોશે શીખો લાય મરસા તો તમારો ઉડી હવા લાવો વાહ તમારો નહીં ને હરતો તમારો તો નાને હે બાકી બીજો જેચમાં બીજો પાજો છે તમારો લે કરે ડોશી તમારો ના ઉડાડે કોબી લેવા જાશે બરાબર છે કોણ કરી હશે કોબીનું શાક છે કે નહીં નીરા નીરા કોબીનું શાક પડ્યું છે ના ચમ અમારે પેલો પટાટા કરા પટાક
પટાકા એ તમાર જેવા તમે કર્યા છે કોબીન શાક ના એમ ના પેલા ગોબરે પીને આયા છે કે કોબીનું શાક મારે ખાવું છે અંચા બેહાય અરે અમાર ઘરે બેઠા વિરાજ ઓવે જો મારા પટાટા કરે છે એવું એમ તે ખાય બટાકાનું નહીં ખાવું એમ કે છે લા ખાહે નહીં ખાવું એમ કે દાદા હું બીજે જોતાર પડતો હા હા તમાર કંદો નથી તમે તો પટાકા ખાઈ ખાઈને જ મરી જવાના હવે કોણ બાચી રહ્યું છે હવે જગો બાચી રહ્યો છે જગાઈની ના મળે તો પછી દિનેશજી ભાઈ દિનેશજી કહી જતા તારી દિનેશજી હું કહી જશે દિનેશજી દિનેશજી હા લાવ આવજો ભૂલો જ પાડું કે આ રાતનો પેલા ગોબરાજી નહીં રે પીને આવ્યા છે મને રખડાય મહિનો ખાઈ કે કોબી શાક ખાવો છે મેં કીધું લાય તાર દિનેશજીને કર્યું હોય લેતા આવ એ આ તો ફૂલ પીઝા છે કે મારે કોબીનું શાક ખાવું છે હડ પકડીને બેઠા છે અચ્છા હું કઈક આ દાડવથી નહીં માજુ પણ એને બદલે હવે મારે માગવું પડે નહીં કર્યો દાળ તો ઈચો મૂર્ખાન પાવે છે દાળ પછી પેલા નીરાઈને બટાકાનું કર્યું હતું તો એને કોઈ પાવતું નહીં તાર હું જોતા હવે જગાઈને કર્યો ઓટો મારું છું એને કર્યું હોય તો કેમ કર્યું ઓય એને કરી જો તો ઈ તો કે બટાકાનું કર્યું હવે તો પીન માર મોસામ બેઠા છે હવે ચો જાઉં મારે હવે જગો બાચી જો જો જગાઈ ન હોય તો મારા પૈસાનું મારે લીન ખવડાવવું પડશે જગા જગો હવે શિક્ષા બાદ ને હરે શીખું કઈ જો દાદી જગા જગા ત્યાં તારી આ મૂર્ખો શીખું કઈ જો લખશું જગા શું છે એટલે આટલી રાતના ફૂલા પડ્યા ભૂલા જ પરું કે કોમે હું કર્યું છે ને ગુપરે ઈ તો કેમ એને પોપટાઈ કરી જા કે એને ભાઈ ની આજે પેલા પોપટાઈ બાબડા કે રમણીઓનું મારું શાક કર્યું છે તો ખાઈ રે અચ્છા હાથ પકડીને બેઠા છે કે મારા કોબીનું જ શાક ખાવું કોબીનું જ ખાવું છે ઓવે અને ડોઈને પોપટાઈ ડોસી તો કર્યું છે રવૈયામાં આજે કયું રવૈયાનું ખાઈ ખાઈને તો કે મારે દોધ પડી જાય એમ કે ગુડ તમારે કર્યું છે કોબીનું શાક કર્યું જ છે કર્યું છે એમ હવે તારા આટલા મેળ પડ્યો એવું લાગે મને તો થોડુંક હાલ છો વાત કામ જો હોય તો આનું હારું તાર જોતા જ ખરી જો નસીબ ઉખડી જાય હશે તો સારી વાત છે નક ના હોય તો મગજ ફેલ થઈ જાય મારે જા તારી પેલા શીખ ચેટલે રહ્યા જગા હા શેક આ નહીં થોડુંક છે થોડુંક છે એમ હા તો લાવ જેટલું હોય એટલું ખાલી નોમ કરો ને તમે તાર થોડુંક કોબી જ છે પાછું હાલ જો આમ થોડુંક વધાર કો હા કે ભાઈ એટલું છે જ. કંજૂસ વેળા ના કરતા એ લેવા જો છે હવે જો ગોબરાઈની ભૂખ ને મટી તો મારો થાય મને પમા મહિનો કે આવા રાતનો મને રખડાવે છે અને બીજો ચિયો કોત ને ગોબરાઈની જગ્યાએ તો પોઠાઈને કાઢો પણ હવે ગોબરાઈને મારવાય છે મોટા મોં તેમ કેટલા રહ્યા આયો ના હેડો કે હેડો જો રોટલો ને હોય તમારો તો લે તારી મરસાઈ મળી જશે તારે તો એ કે મરસાઈ શીખર હાય ખાવા છે શીખર લાય છે યા તારી કોબીનું શાક છે થોડુંક શક્કર છે યા તાર મજુ હો યા જગા લે જગો ચો પી જો એમ તો ઓલું લે તારી જગા એટલે કીધું છે આટલું શક્કર જ આવ્યું છે એટલું છે જ એટલો છે એમ ઘણું બધું સોવાલી શું ગુબરાઈને ભૂખ નહીં મરી ને તો વળી પાછો મન તગડ છે તો હું શું કરું લોડો તાર આટલું જ ખવડાવું વાર કે ચમચમ થાય છે હવે ગોબરાઈની જો ભૂખ નહીં મરી તો વળી ઉડવાના દાડા આવશે તારી નેસ માજી ભેગો કર્યો છે હવે ગોબરાઈ શું કહું કઈ જાક રાજી જશે અરે પલાજ મે હેડો કે હેડો અરે આવું આમ કોઈ નહીં કોઈ ગોદો બીજો પાડો લાવ છે લાવ વાલ્યો હાય આ છે સંબોલ આ મરસે છે
તમે છે ને હવે પાણીનો કાંસો ભરતા આવડે બરાબર છે પાછું કાળો છે ને તમે કાંસો ભરતા બરાબર છે કશો ભરી લાવો તમે ખાઈ તરફ પેલું મારો બેટો આતો છે ખબર છે શું છે કોબીનું શાક એક નંબર બનાવે કઈ હવે લચ કર્યાવાના ચૂપચાપ ખાઈ રહો એ તો બનાવ્યું છે જગ્યાએ નહીં જગાય ને ચમ આવું શાક બનાવે છે ચમ મારશું મને ચેક કરવા જતો મૂર્ખો મારશું ચોખાઈ શીખવાય કે ને છે તોય એ થોડો વધારે શીખો લાવવાનો હતો યાર તમે મોડો લઈને હમણાં પેલા ઘરમાં પડી પટની આવીને ને હમણાં ભાઈ નહીં રે તમે જાણી પત્ની મારશું ને કાં પત્ની માર એ ખાઈ રહ્યો ચૂપચાપ ના કે હમણાં નોઈ આવેલું કૂતરા ના કોબી મારું ફેવરેટ છે હવે ચાર ખાઈ રે હે આ છે ને એમ કોબીનું શાક લાવ્યું તાર લાવું કે શું કરો ચારમાં મગજ ખાઈ જતા મારું તમારે બનાવેલું પડ્યું તું મરચા જગા ઇન્થું લાવી મી હવે તમે સારું કર્યું ખવડાવ્યું ને મારું લોહી પીજો તમને એ તો તમારા પૈસે તમારે થોડા ઘણું એટલું કરવું પડે જીવ બાળવો પડે એ તો પીતેલો પડે આપણે જ નહીં પીતેલા કે जब कालू जी जाते हैं तो थप्पड़ फाड़ के देते हैं जब पोपट जी जाते हैं तो साला थप्पड़ ही देता है और कुछ नहीं देता હવે છે નહીં તમે છે પીને આવે ને માગે નહીં ખાવા હાલો છે તો દારૂ કે પણ અને જો તમે ના હાલો अरे અને मरने એને का यार હા પરબોત કરો નહીં તો मार से सही ले ले એટલે ખાઈ રહ્યો કરના કમણે થાપ તમે આવશે ખાઈ રહ્યો સોના મના તમે મરચે લેતા हो અને ખાઈને હુઈ જો સોના મના आ कुत्तो जब मारे तो वही जब आया तो એ તો જોવા આવ્યા હતા કે ચઈ ગયા ગોબરી હવે તો જોવા તો આજ છે આ તો જાતના મોલેનું હવે મારું બરાબર છે પાછા ખાય મારું મગજ ખાઈ ગયા છે આજ દ્વારે મગજ તો ખોઈ કે પીને આયા છે અરે વાંચો કે ફોનનો કોલ છે લેતા તમે આ ટેન્શન મત લો હું બેઠો છું એક પોટલી લેતા આવજો જો ભાઈ તરીકે જેટલી સેવા કરી તમારી અરે પોટલી પાછી પોટલીનું નામ મત લેવો બાકી પછી નહીં આ મોટું હાજુ મેરે હું આની ઘણીએ સેવા કરું પણ આ પીને આવું ખાલે એ તો ગોબર પેલા ગોબરાઈ છે ને ટેસ્ટ ના આવ્યા છે તમે એને કોબી છે દીધા આવડો? પી જોય ને તો એને મગજ ભમી જાય પીને આવું નહીં भाई पानी लेने जाता है कि હું આવું તો કરશો પછી अरे सब बोलता को मोटो बगाड़वा આવ્યો તમે ખાઈ રહ્યો હું તો કહે છે હું ખબર હાડો હું તમને લેવા આવ્યો છું અરે આ તો હમણાં તકાર તો લેવા છે મારું શું મારું લાવ તો યાદ શીખવું લાગે તે ભાઈ છે ને તેમાં લેવા આવ્યો લો. ઠંડુ પાણી છે જોઈને ભેંસ તોડે એમ પોણી તોડે છે મૂર્ખો હો દારૂ અરે, પીવા ભૂખ કોઈ હાચું જ નથી. નહીં રહ્યું. બરાબર છે હવે આ બધું તો મારે નહીં ઉછેરવા અરે તમે તાર જામીન લીધો બરાબર છે એ તો હું મિક્સું જ રૂકો ને. અરે ઉપમાં ચોક મીડી આવતું હતું એ તો રેડી આવું હું અરે તાર કપતે હેમંત છોકરાંથી ખ્યાલ લઈ જાય બરાબર છે એક ચંપલ પહોંચી લાવજો શું કરી પેલો પડ્યો તમે લેતા હો નોકર નહીં પાડ્યા તમે ના લેતા ના આવશો ને પોપટ પોપટ તમે છે ને ઓન જાવડી ઘેર લઈ જો રે જેમ કે ચોખ્ખો અરે છે આ ને ચંપલ લઈ લે યાર તું એ તો હું લઈ આલો ચોપડી પેલો પડ્યો લ્યો તમારો સંપલ હવે જાવડી છે ને ઓનું કાઢો ના પડશે ને હાથ પગ ભાજી રે લઈ જો જાવડી પકડી હવે છે ને હાસવી લઈ જા તો મારતા ની વસમાં કાલથી કોબીનું શાક બનાવ બરાબર છે તો કોબીનું લેવા છે તો પાછળ તું તારી ડોશી બે ચો જાતા છે ખબર છે હે તો કાયમી રવૈયાનું જ બનશે રવૈયાનું ફવૈયાનું આપણે નહીં ખાવાને બાકી વાત કરી હું દારૂડિયા જે મેળતો એમ છું જય માતાજી મિત્રો આ વિડીયો અમે દારૂડિયા માટે હમદાર એક વિડીયો બનાવ્યો હતો અને દારૂડિયા જે માગે નહીં એને આલીને એના રસ્તે કરવો પડે અને વિડીયો ગમો એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો ને સૌથી આગળથી આગળ બતાવો અને જય માતાજી આવી બનાય એટલી કરતો લાજ પકડવી જ નહીં દારૂ હા, કેમ કે દારૂ તમને બરબાદ કરી નાખે હવે દારૂ બરબાદ કરી નાખે પીવરાજ નહીં
જઈશું. જય માતાજી. બોલો રાધે કૃષ્ણ. આ વિડીયો ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. સૌથી આગળ વધારજો. જય માતાજી મિત્રો. દારૂ શરીર માટે હાનિકારક છે. આશી વાત છે. બરાબર. બોલો રાધે કૃષ્ણ. આશે દાદી જય. હડો તારે આપણે